નમસ્કાર। आज આપણે વાત કરીશું સીમંતોન્નયન સંસ્કારની। સીમંતોન્નયન સંસ્કારને લોક ભાષામાં શ્રીમત કહેવામાં આવે છે અથવા સીમંત કહેવામાં આવે છે, પરંતુ એ અપભ્રંશ શબ્દ છે। સીમંતનો કોઈ વાસ્તવિક અર્થ સમજતું જ નથી। સીમંત એ એક આયુર્વેદની સંહિતાઓમાં પ્રયોજાયેલો શબ્દ છે અને વિશેષ કરીને આયુર્વેદની પરિભાષા સાથે જોડાયેલો છે। સીમંતની વ્યાખ્યા સુશ્રુત સંહિતામાં સુશ્રુત મુનિએ કરેલી છે। સીમંત પંચ મસ્તિષ્ક અસ્થિ સંધય, મસ્તિષ્કમાં રહેવાવાળા 5 હાડકાના જોડને અસ્થિ સંચયને, અસ્થિના એક સમૂહને એટલે કે હાડકાના સમૂહને સીમંત કહેવામાં આવે છે। ભાગ્યે જ આ વાત કોઈને ખબર હશે કે હાડકાના જોડનો આ સંસ્કાર સાથે શું સંબંધ છે। એને સીમંત કહેવામાં આવે છે। એનું ઉન્નયન એટલે કે વિકાસ એટલે સીમંતોન્નયન એનો અર્થ થાય છે। બાળકનું સૌપ્રથમ અંગ જે બહાર આવે છે એ છે મસ્તિષ્ક। સાધારણ અવસ્થામાં એ મસ્તિષ્કને મજબૂત યદિ બનાવવામાં આવે તો ન્યુરોન્સ બનવાની જે પ્રોસેસ છે એ આ જીવન રિધેમિક રહે છે અને એ રિધેમિક રહે તો બાળકનું જીવન સ્વસ્થ બને છે। એમના માટે આયુર્વેદના આચાર્યોએ આ સંસ્કારની પરિકલ્પના આપેલી છે। આ સંસ્કાર ભાવ પ્રધાન સંસ્કાર છે। પહેલો સંસ્કાર જે પુંસવન સંસ્કાર છે એ પ્રાણ પ્રધાન છે, બીજો અનવલોભન સંસ્કાર વિચાર પ્રધાન છે અને ત્રીજો સંસ્કાર ભાવ પ્રધાન છે। આમાં 6ઠે મહિને ગર્ભવતી સ્ત્રીને જે ગર્ભ છે એને ગર્ભનો બુદ્ધિનો વિકાસ થતો હોય છે, 6ઠે બુદ્ધિ। 7મે ઓજઃ, 7મે મહિને ઓજનો વિકાસ થતો હોય છે। એને અનુકૂળ વાતાવરણ આપવા માટે અનુકૂળ ભાવો પ્રદાન કરવાના હોય છે, એટલે કે સ્ત્રી પ્રસન્ન રહે, પ્રસન્નતાનો ભાવ એમાં જળવાઈ રહે એના માટે પ્રયત્નો કરવામાં આવે છે। એટલે આપણે ત્યાં પણ લોક પરિભાષામાં લોકાચારમાં પણ એને પ્રસન્ન થાય એના માટે ઢોલ નગારાથી ગીતો ગવડાવવા, એને પિયરે લઈ જવી એનું કારણ છે કે એ પ્રસન્નતાનો ભાવ એમનામાં રહે તો ગર્ભનું ખૂબ જ પોષણ થાય છે। કેમ ચરકસૂત્રમાં બતાવવામાં આવ્યું છે કે ગર્ભવતી મહિલાઓને, ગર્ભવતી સ્ત્રીને પ્રસન્નતાનો ભાવ પોતાને અને આ જે થવાવાળા ગર્ભને ખૂબ જ પુષ્ટિ આપે છે, પુષ્ટિકારક બને છે। એટલે જ સૌમનસ્યમ ગર્ભધારણાનામ એ સૂત્રમાં પણ સૌમનસ્ય રાખવું ખૂબ જ જરૂરી છે ગર્ભધારણ માટે એ બતાવવામાં આવ્યું છે। ગર્ભરક્ષામાં પ્રસન્નતા ખૂબ જ મહત્વની ભૂમિકામાં છે। આ બની રહે એટલા માટે 7મા મહિનાથી 9મા મહિના દરમિયાન આ સંસ્કાર કરાવવામાં આવે છે। આ સંસ્કારનું ફળ પ્રયોજન એ છે કે આવનારું બાળક ભાવ શુદ્ધ બને અને એમનામાં વિલક્ષણ એટલે કે સાત્વિક ભાવો અને અનુકૂળ ભાવોનું સર્જન થાય। વ્યક્તિ ભાવાત્મક હોય એ ખૂબ જ જરૂરી છે। બધા જ વ્યક્તિઓમાં ભાવ હોઈ શકતો નથી, હોતો નથી। અનુકૂળ ભાવ સંવેદના એમનામાં જાગે, એમના માટે સંવેદનશીલ વ્યક્તિ બને એ રાષ્ટ્રની સંપત્તિ છે। બધા જ સંવેદનશીલ હોઈ શકતા નથી, એ ખૂબ જ મોટી અર્જિત કરેલી મૂડી કહેવાય છે, સંવેદનશીલતા અથવા તો ભાવાત્મકતા। આ બને એના માટે 7માથી 9મા મહિના દરમિયાન આ સંસ્કાર કરાવવામાં આવે છે। આ સંસ્કાર સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ દ્વારા નિઃશુલ્ક કરાવવામાં આવે છે। ઓનલાઈન પણ ઘેર બેઠા કરાવવામાં આવે છે। આ સંસ્કારમાં સાધારણ રીતે ગોબરના કંડા, ગાયનું ઘી, હવનકુંડ અને થોડીક ઔષધિઓની જરૂર પડે છે, જેનું લિસ્ટ અમારી વેબસાઇટ ઉપર આપવામાં આવ્યું છે। આપ પણ એનો પૂરો લાભ લઈ શકો છો। વધારે માહિતી માટે આપ વેબસાઇટ પર જઈ શકો છો અથવા તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક પણ કરી શકો છો। નમસ્કાર।